હેલો મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો આજે આપણે રોટાવેટર વિશે વાત કરવાની છે કે રોટાવેટર આપણે કેવી રીતના કેટલામાં ગેરમાં આંકવાથી એકદમ સારું કામ આપે છે. તો વિડીયોમાં છેલ્લે હુંથી બન્યા રહ્યો, જો હું તમને બતાવીશ કે રોટાવેટર કેવી રીતના આપણે આંકવું. તો મિત્રો, તમે જોવો આપણે કેવી રીતના રોટાવેટર આંકીએ છીએ. આપણે રોટાવેટર પહેલાં તો લો બીજામાં આંકીએ છીએ, કારણ કે આ ઘઉંવાળું પડું છે અને બરાબર સેડવું નથી, એટલે લો બીજામાં આંકીએ છીએ. તમે જોવો આપણે આ રોટાવેટરમાં આગળ પતરું ફિટ કરાવેલું છે જેથી ધૂળ ઓછી ઉડે, અને કારણ કે અત્યારે ઘઉંવાળા પડાવ હોય એટલે ધૂળ બહુ ઉડે છે. તમે જોવો કે આ કેવી રીતના કટિંગ કરે છે, બહુ સારું કટિંગ કરે છે, સાવ ઝીણું કટિંગ કરી નાખે લોટ જેવું. તો આપણે શેઢે વારવામાં ટ્રેક્ટર હાઇડ્રોલિક થોડુંક ઉપાડી લેવું જેથી ટ્રેક્ટરને માર ઓછો પડે, કારણ કે જો હાઇડ્રોલિક આપણે બેસાડીને વારશું તો ટ્રેક્ટરને થોડોક દાબ પડશે. એટલે આપણે હંમેશા શેઢે તો થોડુંક હાઇડ્રોલિક ઉપાડી જ લેવાનું. આપણે જો લો પહેલાંમાં આંકીએ તો એવરેજ આપણે આવે 1.5 કલાકે 1.5 વીઘા જેવી, અને જો આપણે લો બીજામાં આંકીએ તો આપણે કલાકે 2.5-2.5 વીઘા જેવી એવરેજ આવે. તમે મિત્રો જોવો આપણે આમાં કેવું કટિંગ થાય છે. એવું ઘઉંના જીવોલા રહી ગયા હતા એનું સારી રીતે કટિંગ કરી નાખે છે. અને આપણે આ શક્તિમાન કંપનીનું રોટાવેટર છે. તો મિત્રો, આપણે જ્યારે રોટાવેટર રાખતા હોઈએ છીએ ત્યારે આપણે હંમેશા હાઇડ્રોલિક બાંધીને જ રાખવાની, જેથી રોટાવેટર ક્યાંક વધારે ને ક્યાંક ઓછું ન પડે. જો વધારે ઓછું હાઇડ્રોલિક ન બાંધેલી હોય તો વધારે ને ઓછું પડે, જેના હિસાબે આપણે ચા નાખવામાં અને વાવવામાં થોડીક તકલીફ પડે છે. કારણ કે જ્યારે વધારે રોટાવેટર બેસી ગયું હોય ત્યાં આપણે ઓઈણીનો આવે ભાગ, ત્યારે ઓઈણી વધારે બેસે છે, જેથી આપણું કામ પરફેક્ટ થતું નથી. એટલે હંમેશા આપણે હાઇડ્રોલિક બાંધીને જ રાખવાની રોટાવેટરમાં. તો મિત્રો, આપણે જે હાઇડ્રોલિકમાં વાત કરીએ તો હાઇડ્રોલિકમાં આપણે ડ્રાફ્ટ હોય એ થોડોક વધારે બેહાડવાનો, અને જે સેન્સરવાળો ડ્રાફ્ટ હોય એને આપણે માપે બેહાડવાનો, એમ કે થોડોક, જેથી આપણું ટ્રેક્ટર વધારે લોડ લે નહીં અને ટ્રેક્ટરનો થોડોક માર ઓછો પડે. એટલે ડીઝલમાં પણ આપણે ફાયદો રહે. આપણે જો આ ટ્રેક્ટરની એવરેજની વાત કરવામાં આવે તો આ ટ્રેક્ટર કલાકે ડીઝલ 3.5 લિટર જેવું પીવે. જોવો આપણે કેટલે ડ્રાફ્ટ બાંધેલા છે. મિત્રો, તમે જોવો આ ટ્રેક્ટર કેવી રીતના કટિંગ કરે છે. તો મિત્રો, ટ્રેક્ટરને આપણે આરપીએમની વાત કરીએ તો રોટાવેટરમાં આપણે ટ્રેક્ટરના આરપીએમ 14-15 વચમાં રાખવા, જેથી ટ્રેક્ટર ઓછું ગરમ થાય. જો વધારે રાખે તો ટ્રેક્ટર વધારે ગરમ થાય છે, એટલે આપણે ટ્રેક્ટરના આરપીએમ 14-15 વચમાં જ રાખવા. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બીજા ખેડૂત મિત્રોને આ વિડીયો મોકલી દો. અને તમે જો બીજા વિડીયો જોવા માગતા હોય તો મિત્રો, તમારે ટ્રેક્ટર વિશે કેવા વિડીયો જોવા છે એ કમેન્ટ કરો, જેથી હું એ પ્રકારના વિડીયો બનાવી શકું. તો હાલો હવે હું તમને બતાવું કે રોટાવેટર કેવું આપણું હાલે છે, અને વિડીયો ગમે તો લાઇક જરૂર કરી દેજો મિત્રો.